ક્યાંય જાય એની કાળજી તમારે રાખવાની છે. જેના ઘરમાં સાધુ સાધ્વીના પગલા થતા હોય કમસે કમ એના ઘરમાં અભક્ષ્ય કંદમૂળ કે રાત્રિ ભોજન તો ન જ હોવા. તમને ખબર નથી અમારા પાત્રામાં એકવાર કંદમૂળની ભાજી આવી જાય ને તો અમને શાસ્ત્રમાં લખ્યું છે એ ભાજી તો પલટવી દેવાની કે આપી દેવાની, પણ એ પાત્રું પણ તમારે લાઈફમાં ક્યારે વાપરવાનું, એની સ્મેલ પણ નહીં. આ ચટકા જ એક વાર તમારા પેટની અંદર ચાલી જશે ને પછી તમે રોકી નહીં રોકી શકો. આ સભામાં જેને જેને લાઈફ ટાઈમ અને કંદમૂળ બંધ હોય એ હાથ ઊંચા કરે, આંગળી ઊંચી કરે. લાઈફ ટાઈમ અને કંદમૂળ બંધ. 75% હાથ ઊંચા થાય ત્યારે 25% નીચા રહે છે ને અહીંયા કટે છે, વાગે છે, દુખે છે, ક્રિંચ કરે છે. તમે જૈન થઈને હું તમને ક્યાં કહું છું તમે માસ ખમણ કરો, હું તમને ક્યાં કહું છું સીધી તપ કરો, હું તમને ક્યાં કહું છું તમે ઉપવાસ આંબેલ કે એકાશ ના કરો, ભલે છૂટા રહ્યો પણ કમસે કમ જીવનમાં આ પાપ તો રવાના કરો. ભગવાને કીધું છે, સર્વજ્ઞએ કીધું છે, તમને એમના પર જો ખરેખર શ્રદ્ધા હોય બંધ કરી. ચોમાસામાં બંધ છે તો મને કહી દો કે ઝેર છે ને ચોમાસામાં ન મારે, સોરી ચોમાસામાં જ મારે. હા, ચોમાસા પછી ઝેર ખાઈએ તો આપણને ના મારે, એવું ખરું? ઝેર હંમેશા મારે, ચોમાસામાં ન ખાઉં ને શેષકાળમાં ખાઉં, આવા નિયમ આમાં હોયા છે. લાઈફ ટાઈમ માટે બંધ. કેટલા મેનુ બને તમારી મમ્મી પાસે, કેટલી રેસીપી છે કહું તમને. ખવડાવવા માટે મેં મુંબઈમાં હતા, મારા સાહેબ ગોચરીઓ રહેવા જાય, એ બેન કે મારા સાહેબ મારા દીકરાને હું બજારની આઈટમ નથી ખવડાવતી, એને જે ભાવે એ રેસીપી હું શીખી લઉં. તરલા દલાલની વેબસાઇટ ઉપરથી બધું જ શીખી લેવાનું અને પછી હું એને ઘરે બનાવીને આપું છું. એક પણ અભક્ષ્ય એના પેટમાં ન જાય. એક માં પોતાના બાળક માટે સવારમાં 5 વાગે ઉઠી એને મન ભાવતી ચીજ એટલા માટે ખવડાવે છે કે મારે ત્યાં આવેલા છોકરાના પેટમાં અભક્ષ્ય ના જવું છે. તમે આટલા મોટા થયા પછી આટલા સુધરો નહીં, શું મળે છે? તમે નહીં માનો, આ કોરોનાના સમયની અંદર આખા વિશ્વને એક વાત તો સમજાઈ ગઈ, ધ બેસ્ટેસ્ટ ફૂડ સ્ટાઇલ જો આ દુનિયામાં કોઈની હોય તો કોની છે? જૈન ફૂડ સ્ટાઇલ. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નના એરપોર્ટ પર જયારે એક પ્લેન ઉતર્યું અને એ યુવાન મને મળ્યો, એને મને હોર્ડિંગ્સનું ઇમેજ બતાવી